ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ તવા પુલાવની રેસિપી। આ તવા પુલાવ ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે અને વધેલા ભાતનો ઉપયોગ પણ થઈ જાય છે। તો ખૂબ જ ટેસ્ટી એવા આ તવા પુલાવ જો તમે એકવાર બનાવશો તો લારીના તવા પુલાવને પણ ભૂલી જશો। તો બહુ જ ટેસ્ટી અને ઇઝી એવા આ તવા પુલાવની રેસિપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી નોટિફિકેશન તમને તરત જ મળી જાય। તો આપણે રેસિપીને શરૂ કરીએ। તો તવા પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળી અને એનો પાછળની જે ડાળખીઓ આવે એ લીધેલા છે, પરંતુ સિઝનમાં જો અવેલેબલ ન હોય તો એની જગ્યાએ તમે સૂકું લસણ અને સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો। ત્યારબાદ અહીંયા મેં 1/4 કપ જેટલા કેપ્સિકમ લીધેલા છે, એ પણ જો અવેલેબલ હોય તો, નહીતર તમે સ્કીપ પણ કરી શકો છો। અને થોડી કોથમીર લીધી છે ગાર્નિશિંગ માટે। અને 2 મીડિયમ સાઇઝની લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ હોય એને આ રીતે કટ કરી લીધેલું છે। એક ટમેટાને કટ કરી લીધેલું છે અને એક ટમેટાની આ રીતની પ્યોરી બનાવેલી છે। એક લીલું મરચું છે, 1 ચમચી આદું છે, આદુની પેસ્ટ છે અને એક લીંબુ લીધેલું છે। મરચાં તમે તીખા પણ ઉપયોગ કરી શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે। તો તવા પુલાવ આપણે તવામાં જ બનાવશું। જો તવો તમારી પાસે આવી રીતનો તવો ન હોય તો તમે તેની જગ્યાએ પેનનો ઉપયોગ પણ કરી શકો છો। તો સૌથી પહેલાં આપણે અહીંયા એપ્રોક્સ 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે। તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ થાય છે આ પુલાવમાં। તો અહીંયા હું 1/2 ટીસ્પૂન જેટલું જીરું લઈ લઈશ। જીરું સરસ મજાનું તતડી જાય એટલે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું। હિંગ એડ થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું આદું એડ કરી દઈશું અને એને થોડીવાર માટે સાંતળી લેવાનું છે, જેથી એની જે કચાશ હોય એ દૂર થઈ જાય। ત્યારબાદ આપણે તેમાં લીલા મરચાં એડ કરી દઈશું। ઘરમાં બાળકો હોવાથી મેં અહીંયા મોળા મરચાં લીધેલા છે, પરંતુ તમે તેની જગ્યાએ તીખા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો। મરચાં 1 થી 2 મિનિટમાં સતળાઈ જાય એટલે આપણે તેમાં લીલું લસણ એડ કરી દેવાનું છે। સૌથી પહેલાં આદું અને લીલું લસણ એડ કરશું, જેથી જેની કચાશ હોય આદું અને લસણની એ દૂર થઈ જાય। તો અહીંયા મેં લીલું લસણ લીધું છે। આ સ્ટેજ પર જો સિઝન ન હોય અને લીલું લસણ અવેલેબલ ન હોય તો એની જગ્યાએ તમે સૂકું લસણને જેમ આદુની પેસ્ટ બનાવીએ એ જ રીતે 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ લઈ લેવાની અને આદું લસણ બંનેને એકસાથે જ સાંતળી લેવાના। તો અહીંયા લીલું લસણને પણ આપણે થોડું સાંતળી લઈશું। 1 થી 2 મિનિટ જેટલું લીલું લસણ સતળાઈ જાય એટલે આપણે ત્યારબાદ તેમાં આપણે જે ડુંગળી કટ કરીને રાખેલી છે એ એડ કરી દેવાની છે। તો અહીંયા હું ડુંગળીને પણ એડ કરી દઉં છું। ડુંગળીનું કટિંગ તમે તમારી અનુકૂળતા પ્રમાણે જો સ્લાઇસમાં કરવું હોય તો એ રીતે પણ કરી શકો છો। તો અહીંયા ડુંગળીને પણ આપણે આદું લસણ અને મરચાંની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને એને થોડીવાર માટે સાંતળી લેવાનું છે। આ પુલાવ બનાવતી વખતે આપણે જે ગેસની ફ્લેમ છે એ હાઈ જ રાખવાની છે, મીડિયમ ટુ હાઈ રાખવાની છે, સ્લો ફ્લેમ પર નથી કરવાનું, જેથી આપણા જે શાકભાજી છે એમાંથી પાણી છૂટું પડી જશે અને એ થોડા ક્રિસ્પી પણ બનશે। તો ડુંગળી થોડી સતળાઈ છે ત્યાં અહીંયા આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈશું, જેથી પુલાવમાં સરસ કલર આવશે અને એમાં 1 થી 2 ચમચી જેટલું પાણી નાખી અને એની પેસ્ટ બનાવશું અને તેને પણ ડુંગળી સાથે એડ કરી દઈશું। પાણી નાખવાથી તે એકદમ બળી નહીં જાય અને તે એકદમ સારી રીતે તેલમાં સતળાઈ જશે। તો એ મસાલાને પણ આપણે ડુંગળીમાં સારી રીતે મિક્સ કરી અને ચલાવી લઈશું। એ મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણે જે એક ટમેટું કટ કરીને રાખેલું તેને પણ એડ કરી દઈશું અને એને પણ આ બધાની સાથે મિક્સ કરી અને ચલાવી લેવાનું છે અને થોડીવાર માટે સાંતળવાનું છે। એ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું, જેથી શાકભાજીનું પાણી રિલીઝ થઈ જાય અને આપણા શાકભાજી ફટાફટ ચડી જાય। તો અહીંયા આપણે જેટલું અત્યારે ડુંગળી ટમેટાં છે એટલા જ ભાગનું મીઠું એડ કરવાનું છે અને તેને પણ આપણે સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। અને અહીંયા આપણે જે પાઉંભાજીનું મેશર આવે છે તેનાથી આપણા શાકભાજીને થોડા મેશ કરી લેશું, જેથી એ જલ્દીથી ચડી જાય અને એનું જે ટેક્સચર છે એ પણ એકદમ સરસ આવે। તો આ રીતે તેને મિક્સ કરતા જશું અને થોડા મેશ કરી અને ચડવા દેશું। હવે આપણે તેમાં પાઉંભાજીનો જે મસાલો આવે છે તેને એડ કરવાનો છે। તો અહીંયા હું 1/2 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરી દઉં છું અને તેને પણ આપણા શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। પાઉંભાજીનો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તરત જ આપણે તેમાં જે ટમેટોની પ્યોરી બનાવેલી છે તે એડ કરી દેવાની છે, જેથી આપણો જે પાઉંભાજીનો મસાલો કોરો હોય તો એ બળી ન જાય।
અને પ્યોરી એડ કરવાથી એક લચકદાર જેવી પેસ્ટ તૈયાર થઈ જશે. તો એ પ્યોરીને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને એનું જે પાણી છે એને થોડું આપણે બળવા દેવાનું છે. અને હવે આપણે તેમાં કેપ્સિકમ એડ કરી દઈશું. આ સ્ટેજ પર તમે બાફેલા વટાણાને પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે જે ડુંગળીના પાછળનો ભાગ કાપેલો અને લસણનો જે પાછળની ડાળખીઓ કાપેલી તેને પણ હવે આ સ્ટેજ પર એડ કરી દેવાની છે. અહીંયા તમે ફણસીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ બધા જ શાકભાજીને આપણે સારી રીતે ચલાવી અને મિક્સ કરી દેવાના છે અને 1 થી 2 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાંતળી લેવાના છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે અને 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરેલું છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછું એડ કરી શકો છો. અને સાથે જ 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરેલું છે. આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું અને છેલ્લે તેમાં આપણે ટોમેટો સોસને એડ કરશું, જેથી એ જે મીઠાશ છે એ થોડી બેલેન્સ થઈ જાય અને એનો જે ટેસ્ટ છે એ આ ટોમેટો સોસથી બહુ જ સારો આવશે. માટે ટોમેટો સોસને તમે બિલકુલ પણ સ્કીપ નહીં કરતા. અને છેલ્લે આપણે જે ડુંગળીના પાછળના ભાગના પાન વધેલા એને પણ એડ કરી અને ચલાવી લેવાનું છે. તો અહીંયા આપણી જે તવા પુલાવની શાકભાજીની પેસ્ટ છે હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. તેને થોડી વાર માટે આપણે 1 થી 2 મિનિટ ચડવા દેવાનું છે અને ત્યારબાદ અહીંયા 80% જેટલા ભાત મેં રાંધી અને પહેલેથી જ રાખેલા છે તે એડ કરી દઈશું. બપોરના જો દાળ ભાતના ભાત વધેલા હોય તો રાત્રે પણ તમે તેનો ઉપયોગ આ રીતે તવા પુલાવ બનાવવામાં કરી શકો છો, જેથી એ જે લેફ્ટ ઓવર રાઈસ છે એનો પણ સારો ઉપયોગ થઈ જશે અને એમાંથી એક નવી વાનગી બની જશે. અથવા તો જો તમે સ્પેશિયલી બનાવતા હોય તો 1 કલાક પહેલાં ભાતને રાંધી અને તેને સારી રીતે તેનું પાણી નિતારી લેવાનું. તો અહીંયા ભાત પણ આપણા શાકભાજીમાં મિક્સ થઈ ગયા છે. તો 1 થી 2 મિનિટમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ત્યારબાદ આપણે તેમાં હવે લીંબુનો રસ એડ કરી દઈશું. તો અહીંયા હું અડધું લીંબુ લઉં છું અને એનો રસને એડ કરી દઉં છું અને સાથે જ હવે છેલ્લે આપણે તેમાં કોથમીરથી તેને ગાર્નિશ કરી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ પુલાવ તમે ટિફિનમાં પણ આપી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કારણ કે એ થોડા ઠંડા થાય પછી વધારે ટેસ્ટી લાગે છે. આપણા તવા પુલાવ હવે રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક સર્વિંગ બોલમાં લઈ લઈએ. તો ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે અને સાથે જ લેફ્ટ ઓવર જે રાઈસ વધેલા હોય ઘરમાં એનો સારો ઉપયોગ પણ થઈ જાય છે. અને આ ડીશ એટલી ટેસ્ટી બને છે કે તમે લારીના તવા પુલાવને પણ ભૂલી જશો. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બને છે એ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને સાથે જ જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓ આવે એનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.